दोस्तों डेमाમાં જે તમે વિડીયો જોયો છે એવો વિડીયોનો એડિટિંગ તમારે શીખવું તો આ વિડીયોમાં તમે બન્યા રહો। આ વિડીયોની અંદર તમને એ શીખવાડવાનું છે કપકેટ એપ્લિકેશનની અંદર આપણે એડિટિંગ કરવાનું છે। વિડીયોને લાઈક કરેલો, ચેનલને સબસ્ક્રાઈબ કરેલો, જે તમે જોઈ રહ્યા છો એવો વિડીયો આપણે એડિટિંગ કરીને વાળવાનો છે। તો ચાલો કરીએ વિડીયો શરૂ। તો ફાઇનલી દોસ્તો આપણે કપકેટ એપ્લિકેશનની અંદર આવી ગયા છે। તમે આપણો વિડીયો શરૂ કરી લઈએ। તો નવા પ્રોજેક્ટની અંદર ઓકે કરવાનું છે અને વિડીયો લઈ લેવાનો છે, બરાબર। તો સૌથી પહેલાં તો હું મારો વિડીયો લઈ લઉં છું, જેમ કે મારો એડિટિંગ કરેલો છે। આ વિડીયો લઈ લીધો છે, બરાબર। આ વિડીયોને મેં ઓકે કરી લીધું છે અને હવે આ જ રીતે લાવી અને 1 મિનિટ આ લે ભાઈ, બરાબર। વિડીયોની અંદર ટચ કરી લેવાનું છે અને આવી ટાઈપે સ્ક્રોલ કરવાનો છે અને આ ફ્રીજ છે, ફ્રીજની અંદર ઓકે કરી લેવાનું છે, બરાબર। તો ઓલરેડી જે ફ્રીજની અંદર ઓકે કર્યા પછી આપણે એક ફોટાની ઇમેજ બની ગઈ છે, તમે જોઈ શકો છો। દોસ્તો આવા વિડીયો એડિટિંગ કરતાં તમને કોઈ નહીં શીખવાડે, બરાબર। આ ઇન્સ્ટાગ્રામ માટે ખાસ છે અને ઇન્સ્ટાગ્રામમાં ઘણા બધા આવા વિડીયા ચાલતા હોય છે। તો આવી ટાઈપે નાની સાઇઝ કરી લેવાની છે, આટલી નાની, અને આનો પાર્ટ છે પહેલેથી કરીને આપણે ચાલુ કરી લઈએ, બરાબર। તો આની અંદર આપણે એનિમેશન એડ કરવાનું છે। તો આ એનિમેશન છે, તમે જોઈ શકો છો। આની અંદર સૌથી પહેલાં તો આપણે આની અંદર જવાનું છે સ્કાયની સ્કેલની અંદર, તમે જોઈ શકો છો। સ્કેલ આની અંદર, બરાબર। એના પછી તમારે આવી ટાઈપે સ્કેપ કરવાનો છે, આવી ટાઈપે હજી પણ સ્કેપ કરવાનો છે, હજી સ્કેપ કરવાનો છે। તમે જોઈ શકો છો આટલા સુધીમાં તમને મળી જશે જે ફિલ્ટર, જેમ કે આ છે ફિલ્ટર, તમે જોઈ શકો છો। જે લીટી વચ્ચે છે એ આરવા છે, આને આપણે આ છે, બરાબર। આરો ફિલ્ટર આપણે રાખી લેવાનું છે, બરાબર। તો હું આ ફિલ્ટર રાખેલું છું, તમે જોઈ શકો છો। થોડી સમય પછી આરવા જે ફિલ્ટર છે ઓન થઈ જશે, તમે સારી રીતે જોઈ શકો છો, બરાબર। તો આવી ટાઈપે થઈ જશે, બરાબર, અને ઓકે કરી લેવાનું છે, બરાબર। ઓકે કરી લીધું છે। બાકીના પાર્ટ છે તમે જોઈ શકો છો। પહેલો પાર્ટ છે, પહેલા પેટર્ન જે પહેલો જે ભાગ છે એની અંદર એનિમેશન આપણે બીજું પણ એડ કરી લઈએ। તો આની અંદર એનિમેશન એડ કરવાનો છે, તમે જોઈ શકો છો। આ એનિમેશનની સિસ્ટમ છે, આવી ટાઈપે તમે સ્ક્રોલ કરવાનો। આમાં નવા જે પણ તમારે રાખવા એવા રાખી શકો છો, બરાબર। એક આનું આપણે સારું જોઈને આપણે એનિમેશન આની અંદર રાખી લઈએ, બરાબર। કે ભલે આ રાખી લઈએ। એની અંદર સારા નતા, આની અંદર આવી જવાનું છે। આની અંદર બહુ સારા જે તમે જોઈ શકો છો। આપણે કયું રાખવાનું છે એ હું તમને કહી દઉં। તો લાસ્ટમાં આવી જવાનું છે, હું તમને કહી દઉં કે આમાંથી તમારે ગમે તે બહુ સારા છે। એક આ જ રાખી લઈએ આપણે, જેમ કે યુટ્યુબ એકવાર આપણે ચેક કરી લઈએ ફિલ્ટર, બરાબર। ઓકે કરી લીધું છે। પહેલાં જે આપણે ગોઠવી રહ્યું ફિલ્ટર એકવાર ચેક કરી લઈએ। લાસ્ટ વાળો સીન છે આરવા, આની અંદર આપણે જે બોડી જે ઇફેક્ટ છે એ આની અંદર રાખી લઈએ। તો સૌથી પહેલાં તો આપણે જે પેલો સીન ચેક કરી લેવાનો છે। તો એકવાર સીન આપણે ચેક કરી લઈએ। આટલાથી કટ મારી લેવાનો છે, આટલાથી કટ મારે અને આટલા કટ સુધી રાખી લેવાનું છે, બરાબર। એકવાર ચેક કરી લેવા છે, આટલા કટ મારી લીધો, બરાબર। આટલા કટ માર્યા પછી આપણે વળી જે એનો પાર્ટ નાનો બની છે એની અંદર ઓકે કરી અને એનિમેશનની અંદર આપણે જતો રહેવાનું છે, બરાબર, જે ઇફેક્ટની અંદર, બરાબર।
તો બેક જાઉં અને આની અંદર ઓકે કરી અને ઇફેક્ટ આપણે એક મિનિટ આ જે ઇફેક્ટ છે એની અંદર ઓકે કરી લેવાનું છે અને બોડી જે ઇફેક્ટ છે એની અંદર ક્લિક કરી લેવાનું છે આની અંદર, બરાબર. તો આની અંદર જે આપણે બનાવેલા છે, જે આપણે ડાઉનલોડ કર્યા છે એ પણ હોય છે આની અંદર. તો આપણે સૌથી પહેલાં તો આરો હશે આને આપણે રાખી લઈએ આવી ટાઈપે. તમે જોઈ શકો આવી ટાઈપે આપણો વિડીયો બનશે. તો આપણે વિડીયો એકવાર જોઈ લઈએ વિડીયો કેવી ટાઈપે બન્યો છે. બાકીના પાર્ટમાં તમે રાખો તો વળી આપણે આવી ટાઈપે કટ મારી દેવાનો છે, આવી ટાઈપે આ કટ મારી લેવાનો છે આવી રીતે. અને આની અંદર વળી આપણે એક બીજું લગાવી લઈએ, બરાબર. તો બોડી એક્સપિરિયન્સ અંદર જઈ અને લઈએ. આની અંદર પડ્યા છે મારા ડાઉનલોડ કરેલા. એક મિનિટ. આ છે આરવા રાખી લેવાનું છે, ટેસ્ટ આરવા રાખી લેવાનું છે, બરાબર. અને ઓકે કરી લેવાનું છે. તો હવે કમ્પ્લીટ આપણો વિડીયો છે તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો આની અંદર વિડીયોની અંદર હવે કોઈ પણ એડિટિંગ કરવાની નથી અને આવી ટાઈપ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવીને ચડાવે છે. તો આપણે વિડીયોને ચાલુ કરી લઈએ, બરાબર.